ડોક્ટર આઈ કે વીજળીવાળા. તેમનું મૂળ વતન છે ભાવનગર જિલ્લાનું અમરગઢ. તેમનો જન્મ 14 જુલાઈ 1960માં થયો હતો. હાલ તેઓ ભાવનગરમાં નિવાસ કરે છે. બાળ દોસ્તો, મજાની વાત તો એ છે કે ડોક્ટર વીજળીવાળા સાહેબ વ્યવસાય ડોક્ટર છે અને સાથોસાથ એક સારા લેખક છે. તેમણે વાર્તાના અનેક પુસ્તકો લખ્યા છે. નમસ્કાર મિત્રો, આજે હું તમને ટેડની એક ખૂબ સુંદર પ્રેરણાદાયી વાર્તા કરીશ. પરદેશની વાત છે. એક નિશાળમાં 5મા ધોરણનો વર્ગ શરૂ થવાની થોડીક વાર હતી. બધા છોકરાઓને થોડીક ઇંતેજારી પણ હતી, કારણ કે આજે એમના વર્ગમાં નવા શિક્ષિકા બહેન આવવાના હતા. આ વર્ષથી જ એમની નવી નિમણૂક થઈ હતી. ભણીને આવ્યા પછી એમનો પણ નોકરીનો આ પ્રથમ જ દિવસ હતો. એમના માટે પણ આ નિશાળ અને આ વર્ગના બાળકો એટલા જ નવા હતા જેટલા એ પોતે આ બાળકો માટે નવા હતા. વર્ગ શરૂ થવાનો બેલ પડ્યો. 5મા ધોરણના છોકરાઓ આતુરતાપૂર્વક નવા શિક્ષકની રાહ જોવા લાગ્યા. એ જ વખતે ખૂબ જ પ્રતિભાશાળી એક સુંદર યુવતીએ વર્ગમાં પ્રવેશ કર્યો. એ હતા નવા શિક્ષિકા બહેન. એમનું નામ હતું મિસિસ થોમ્પસન. આવતા વેત એમણે ક્લાસના છોકરાઓનું અભિવાદન કર્યું. ત્યારબાદ સૌએ એકબીજાનો પરિચય આપ્યો. દરેક છોકરાએ ઉત્સાહપૂર્વક પોતાનું નામ સરનામું કહ્યું, પણ ત્રીજી હરોળમાં બેઠેલો એક છોકરો કંઈ પણ બોલ્યા વિના બેઠો રહ્યો. એ પોતાનો પરિચય આપવા, પોતાનું નામ કહેવા પણ આગળ ન આવ્યો. એનો દેખાવ સાવ લગર વગર હતો. કંઈ કેટલાય દિવસથી નાહ્યો ન હોય તેવું લાગતું હતું. વાળ પણ વિખરાયેલા, કપડાં પર તો મળી જામી ગયેલી, એ કદાચ ગંધાતો પણ હશે જ, કારણ કે એની બાજુની બેઠક પર કોઈ બેઠું નહોતું અથવા બેસવા રાજી નહોતું. એને જોઈને જ શિક્ષિકા બેનને સૂક ચડી ગઈ. ઔપચારિકતા પૂરતું એમણે એનું નામ જાણી લીધું. એ છોકરાનું નામ હતું ટેડ. પરિચયનો સમય પૂરો થયા પછી શિક્ષિકા બહેને દરેક વિદ્યાર્થીને કહ્યું કે એ બધાને ખૂબ ચાહે છે, પણ સાચું જોતા તો એમના મનના એક ખૂણામાં ક્યાંક ટેડ પ્રત્યેનો તિરસ્કાર છુપાઈને બેસી ગયો હતો, અને એ વાતની એમને પણ જાણ હતી. ત્યાર પછી 5મા ધોરણના એક ક્લાસમાં ટેડ તો જાણે મસ્કરીનું એક પાત્ર બની ગયો હતો. મિસિસ થોમ્પસન એની મજાક ઉડાવવાનો એક પણ મોકો ચૂકતા નહીં. શરૂઆતમાં તો એ વર્ગની કસોટીઓમાં ટેડનું પેપર તપાસતા પણ ખરા, પણ એકાદ બે વખત ટેડના શૂન્ય માર્ક આવ્યા પછી એમણે એક નવી રીત અપનાવી હતી. ટેડના પેપરના પહેલા પાને સૌપ્રથમ મિસિસ થોમ્પસન એક મોટું લાલ મીંડું મૂકી દેતા, નાપાસની નિશાની કરી નાખતા, અને ત્યાર પછી જ એના પેપરમાં નજર નાખતા. આમે ટેડના અક્ષર એટલા બધા ગરબડિયા થતા કે કોઈ ભાગ્ય જે ઉકેલી શકે. પોતાને વારંવાર શૂન્ય માર્ક જ મળતા છતાં ટેડ તો જાણે આ બધી વસ્તુઓ પ્રત્યે કંઈ જ ન બન્યું હોય તેમ વર્તતો. કંઈ પણ પ્રત્યાઘાત આપ્યા વિના એ નીચું જોઈને બેઠો જ રહેતો. આખો ક્લાસ અને મિસિસ થોમ્પસન પણ એના શૂન્ય માર્કની ઠેકડી ઉડાવતા હોય ત્યારે એ પગના અંગૂઠાથી જમીન ખોતરતો રહેતો. હવે એ નિશાળના કાયદા પ્રમાણે દરેક વર્ગ શિક્ષક કે શિક્ષિકાએ પોતાના દરેક વિદ્યાર્થીનો આગળના દરેક વર્ષનો રેકોર્ડ વાંચી જવો ફરજિયાત હતો. એક વખત પ્રિન્સિપાલે મિસિસ થોમ્પસનને આ અંગે પૂછ્યું તો એમણે કહેલું કે ટેડ સિવાયના દરેક વિદ્યાર્થીનો રેકોર્ડ એમણે વાંચી લીધો છે. ટેડનો રેકોર્ડ પણ સત્વરે વાંચવાની એમણે તાકીદ કરી. ત્યારે એક રવિવારે એમણે ટેડનો પાછળનો રેકોર્ડ હાથમાં લીધો. ટેડના પ્રથમ ધોરણના વર્ગ શિક્ષકે લખેલું કે ટેડ એક ખૂબ જ હસમુખો અને હોશિયાર છોકરો છે. એના અક્ષર બધા કરતા સુંદર અને મોતીના દાણા જેવા થાય છે. આટલો ઉત્સાહી, જીવંત અને વિવેકી છોકરો પ્રથમ કક્ષાના વર્ગમાં બીજો એક પણ નથી. એ કદાચ ભવિષ્યનો કોઈ ખૂબ જ તેજસ્વી સિતારો છે. આઈ વિશ ઓલ ધ બેસ્ટ ટુ હિમ. હું એને એક ઉજ્જવળ ભવિષ્ય માટેની અંતઃકરણની શુભેચ્છાઓ પાઠવું છું. આ વાંચીને મિસિસ થોમ્પસનને નવાઈ લાગી, કારણ કે આજના ટેડ સાથે આમાંથી એક પણ શબ્દનો મેળ ખાતો નહોતો. એમણે આગળ વાંચવાનું શરૂ કર્યું. બીજા ધોરણના વર્ગ શિક્ષકે નોંધ કરી હતી કે ટેડ અત્યંત હોશિયાર અને ચપળ છોકરો છે. વર્ગના દરેક વિદ્યાર્થીનો એ માનીતો છે, પણ પાછલા થોડાક દિવસથી એ થોડોક બેધ્યાન બની ગયો છે. એનું કારણ કદાચ એની માતાને છેલ્લા તબક્કાનું કેન્સર છે એ પણ હોઈ શકે.
સાંભળવામાં આવ્યા મુજબ એના પિતા દારૂડિયા છે. એના ઘરની આવી પરિસ્થિતિની ખરાબ અસર ટેડ પર સ્પષ્ટપણે દેખાઈ રહી છે. આ વાંચ્યા પછી મિસિસ થોમ્પસનને એક આઘાત જેવી લાગણી થઈ. ત્રીજા ધોરણના વર્ગ શિક્ષકની નોંધ હતી કે માતાના મૃત્યુથી ટેડ ભાંગી પડ્યો છે. આટલો નાનો બાળક હંમેશા ઉદાસ બેઠો રહે છે. ક્યારેક એકલો એકલો કંઈક બબડતો હોય છે. ક્યારેક એની આંખોમાં આંસુ ભરેલા હોય છે. એ કંઈ જ બોલતો નથી કોઈ સાથે, હવે વાત પણ કરતો નથી. ભણવાના સનિષ્ઠ પ્રયાસો છતાં એ ભણવામાં ધ્યાન નથી આપી શકતો. જો કોઈ યોગ્ય પગલાં નહીં લેવાય તો એવું લાગે છે કે એના કુમળા માનસને આવા આઘાતમાંથી પાછું નહીં વાળી શકાય. આવા પીડાતા બાળક માટે પોતાનું વર્તન કેટલું ખરાબ રહ્યું હતું, મિસિસ થોમ્પસનને પોતાની જાત માટે હવે શરમ આવવા લાગી હતી. હવે પછીની ટેડની વાર્તા હું પાર્ટ 2માં રજૂ કરીશ. આભાર. વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવા વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.